5 વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 7મું સ્વાધ્યાય એમાં જોઈએ સૌથી પહેલો વિકલ્પ જોઈએ દસ્તાવેજને આકર્ષક સ્વરૂપે રજૂ કરવાની ક્રિયાને શું કહે છે જવાબ આવે છે બી ફોર્મેટિંગ બીજું નીચેનામાંથી કઈ ફોન્ટ સ્ટાઇલ નથી જવાબ આવે છે ડી ફોન્ટ કલર એમએસ વર્ડમાં લખાણને ત્રાંસા અક્ષર સ્વરૂપે દર્શાવવા માટે કયો વિકલ્પ ઉપયોગી બને છે જવાબ આવે છે સી ઇટાલિક ચોથું એમએસ વર્ડમાં લખાણને વિવિધ સ્વરૂપે દર્શાવવા માટે ચેન્જ કેસ વિકલ્પ કેટલા હોય છે જવાબ આવે છે ડી 5 પાંચમું એમએસ વર્ડમાં દસ્તાવેજ લખાણની વચ્ચેના ભાગમાં લીટી દર્શાવવા માટે કયો વિકલ્પ ઉપયોગી છે જવાબ આવે છે સી સ્ક્રિપ્ટ થ્રોઆઉટ છઠ્ઠું એમએસ વર્ડમાં દસ્તાવેજમાં લખાણ નોર્મલ થી સહેજ ઉપરની તરફ દર્શાવવા માટે કયો વિકલ્પ વપરાય છે એ સુપરસ્ક્રિપ્ટ એમએસ વર્ડમાં દસ્તાવેજમાં ફોન્ટ સાઇઝ વધારવા માટે કયો વિકલ્પ ઉપયોગી છે જવાબ આવે છે એ ગ્રો ફોન્ટ આઠમું ડોક્યુમેન્ટમાં દરેક પેરેગ્રાફની શરૂઆતમાં નિશાની દર્શાવવા માટે કયો વિકલ્પ ઉપયોગી છે જવાબ આવે છે એ બુલેટ્સ નવમું ડોક્યુમેન્ટમાં નંબરિંગની અસર આપવા માટે કઈ ટેબનો ઉપયોગ કરવામાં આવે છે જવાબ આવે છે બી હોમ ટેબ 10મું ડોક્યુમેન્ટને બોર્ડરની અસર આપવા માટે હોમ ટેબમાં કયા ગ્રુપનો ઉપયોગ કરવામાં આવે છે જવાબ આવે છે બી ફોન્ટ ગ્રુપમાં 11મું નીચેનામાંથી કોને બોર્ડર આપી શકાય છે જવાબ આવે છે ડી આપેલા તમામને 12મું દસ્તાવેજમાં લખાણને જુદી જુદી બાજુ ગોઠવવાની ક્રિયાને શું કહે છે જવાબ આવે છે બી અલાઇનમેન્ટ 13મું ડોક્યુમેન્ટમાં બે લાઇન વચ્ચે જગ્યા વધારવા ઘટાડવા કયા કમાન્ડનો ઉપયોગ થાય છે જવાબ આવે છે એ લાઇન સ્પેસિંગ 14મું ડોક્યુમેન્ટમાં લખાણનો રંગ બદલવા હોમ ટેબમાં કયા ગ્રુપનો ઉપયોગ થાય છે જવાબ આવે છે ડી પેરેગ્રાફ 15મું ડોક્યુમેન્ટમાં વાક્યના પ્રથમ અક્ષરને કેપિટલ દર્શાવવા માટે કયો કમાન્ડ ઉપયોગી થાય છે સી જવાબ આવે છે સેન્ટેન્સ કેસ ખાલી જગ્યા પૂરો પેલી ખાલી જગ્યા ડોક્યુમેન્ટને બુલેટની અસર આપવા માટે ખાલી જગ્યા ટેબનો ઉપયોગ થાય છે હોમ ટેબનો બીજું ખાલી જગ્યા કમાન્ડની મદદથી ડોક્યુમેન્ટમાં દરેક પેરેગ્રાફની શરૂઆતમાં નંબર સેટ કરી શકાય છે નંબરિંગ ત્રીજું બોર્ડર અને શેડિંગ કમાન્ડ હોમ ટેબના ખાલી જગ્યા ગ્રુપમાં આવે છે પેરેગ્રાફ ગ્રુપમાં આવે છે ચોથું સમગ્ર ડોક્યુમેન્ટમાં પેજ બોર્ડર મારવા માટે ખાલી જગ્યા વિકલ્પ ઉપયોગ કરવામાં આવે છે પેજ બોર્ડર પાંચમું ડોક્યુમેન્ટમાં લખાણને ડાબી બાજુ દર્શાવવા ખાલી જગ્યા કમાન્ડનો ઉપયોગ થાય છે અલાઇન ટેક્સ્ટ લેફ્ટ છઠ્ઠું ડોક્યુમેન્ટમાં સિલેક્ટ કરેલ લખાણને લાઇન બેજ લાઇન નોર્મલ થી નીચે દર્શાવવા માટે કમાન્ડનો ઉપયોગ થાય છે સબસ્ક્રિપ્ટ્સ સાતમું ખાલી જગ્યા કમાન્ડની મદદથી સિલેક્ટ કરેલ ટેક્સ્ટને શેડો ગ્રો કે રેફ્લેક્શન જેવી ઇફેક્ટ આપી શકાય છે જવાબ આવે છે ટેક્સ્ટ ઇફેક્ટ આઠમું ખાલી જગ્યા કમાન્ડની મદદથી લખાણ પર ચોક્કસ કલર વડે હાઇલાઇટ કરી શકાય છે જવાબ આવે છે ટેક્સ્ટ હાઇલાઇટર કલર નવમું ખાલી જગ્યા કમાન્ડની મદદથી ફોન્ટના પ્રકાર બદલી શકાય છે ફોન્ટ 10મું લખાણની નીચે લાઇન કરવા માટે ખાલી જગ્યા કમાન્ડનો ઉપયોગ થાય છે જવાબ આવે છે અંડરલાઇન નીચેના વિધાનો ખરા છે કે ખોટા રાઈટ કે રોંગની નિશાની કરીને જણાવો પહેલું ડોક્યુમેન્ટના લખાણને ઘાટા દર્શાવવા માટે ઇટાલિક ઓપ્શન ઉપયોગી થાય છે ખોટું ફિક્સ ફોન્ટ કમાન્ડની મદદથી સિલેક્ટ કરેલ લખાણની સાઇઝ ઘટાડી શકાય છે સાચું ત્રીજું સિલેક્ટ કરેલ લખાણને બેઝ લાઇનથી નીચેને દર્શાવવા માટે સબસ્ક્રિપ્ટ કમાન્ડનો ઉપયોગ થાય છે સાચું ચોથું ફોન્ટ સાઇઝ વધારવાની શોર્ટકટ કી છે Ctrl+Shift+F છે ખોટું પાંચમું ચેન્જ કેસ કમાન્ડ હોમ ટેબમાં પેરેગ્રાફ ગ્રુપમાં આવેલો છે ખોટું છઠ્ઠું શેડિંગ કમાન્ડની મદદથી સિલેક્ટ કરેલ લખાણનો કલર બદલી શકાય છે ખોટું સાતમું એમએસ વર્ડમાં 4 પ્રકારના અલાઇનમેન્ટ છે સાચું આઠમું સિલેક્ટ કરેલ લખાણની વચ્ચે લાઇન દર્શાવવા માટે સ્ટ્રીક ગ્રો કમાન્ડનો ઉપયોગ થાય છે સાચું ટેક્સ્ટ હાઇલાઇટર કલર કમાન્ડની મદદથી લખાણનો કલર બદલી શકાય છે ખોટું 10મું સબસ્ક્રિપ્ટ કમાન્ડની શોર્ટકટ કી છે Ctrl+
છે સાચું. બોલ્ડની શોર્ટકટ કી કંટ્રોલ બી, સી જવાબ આવશે. બીજું ઇટાલિકની શોર્ટકટ કી જવાબ આવે છે એફ કંટ્રોલ આઈ. અંડરલાઇનની શોર્ટકટ કી જવાબ આવે છે ડી કંટ્રોલ યુ. આવી રીતે લખાણ હોય એક્સની નીચેની બાજુ તો જવાબ આવે છે એ કંટ્રોલ પ્લસ બરાબર. અને આવી રીતે સુપરસ્ક્રિપ્ટ હોય તો પાંચમાનો જવાબ આવે છે બી કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ પ્લસ. અને છઠ્ઠું ગ્રો ફોન્ટની શોર્ટકટ કી છે ઈ કંટ્રોલ પ્લસ ગેટર ધેન. હવે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. ફોર્મેટિંગ એટલે શું? દસ્તાવેજને આકર્ષક સ્વરૂપે રજૂ કરવાની ક્રિયાને ફોર્મેટિંગ કહે છે. ચેન્જ કેસ કમાન્ડનો ઉપયોગ જણાવો. તો કે આ કમાન્ડની મદદથી ડોક્યુમેન્ટમાં સિલેક્ટ કરેલ ટેક્સ્ટને જુદા જુદા સ્વરૂપમાં દર્શાવી શકાય છે. ત્રીજું ચેન્જ કેસના કુલ કેટલા પ્રકાર છે અને કયા કયા છે? તો ચેન્જ કેસના ટોટલ 5 પ્રકાર છે. સેન્ટેન્સ કેસ, લોઅર કેસ, અપર કેસ, કેપિટલાઇઝ ઇન્ચવર્ડ અને ટોગલ કેસ. ચોથું ફોન્ટ અને ફોન્ટ સાઇઝ કમાન્ડનો ઉપયોગ જણાવો. ફોન્ટ કમાન્ડની મદદથી ફોન્ટનો પ્રકાર બદલી શકાય છે. ફોન્ટ સાઇઝ કમાન્ડની મદદથી ફોન્ટની સાઇઝને વધારી કે ઘટાડી શકાય છે. પાંચમું બુલેટ્સ કમાન્ડ કયા ગ્રુપમાં આવેલા છે? તો બુલેટ્સ કમાન્ડ છે પેરેગ્રાફ ગ્રુપમાં આવેલો છે. નંબરિંગ કમાન્ડનો ઉપયોગ જણાવો. આ કમાન્ડની મદદથી ડોક્યુમેન્ટમાં નંબર સેટ કરી શકાય છે. અને છેલ્લું સાતમું અલાઇનમેન્ટ એટલે શું અને તેના કુલ કેટલા પ્રકાર છે અને કયા કયા છે? તો કે દસ્તાવેજમાં લખાણને જુદી જુદી બાજુ દર્શાવવાની ક્રિયાને અલાઇનમેન્ટ કહે છે. બાજુ એટલે દિશા. તેના કુલ 4 પ્રકાર છે. અલાઇનમેન્ટ ટેક્સ્ટ લેફ્ટ, સેન્ટર, અલાઇનમેન્ટ ટેક્સ્ટ રાઇટ અને જસ્ટિફાઈ. તો અહીં આપણું ચેપ્ટર છે તે પૂરું થાય છે. થેન્ક યુ.